युवम अब जाग कर जगाना देश है अपना। એવી જ રીતે અમે યુવાનો બધા બજારમાં બેઠા હતા અને આવતા જતા જોતા હતા કે આવર જવર માટે ખૂબ તકલીફ પડતી હતી। જેમ કે કોઈ ગાડી જાય, એમ્બ્યુલન્સ જાય તો એટલા મોટા ખાડા હતા કે એનું એવું હતું કે જે પણ અચાનક ગાડી આવે તો અકસ્માત થવાનો ચાન્સીસ હતા, તથા બાઇક, કાર, મોટા સાધનો એને રસ્તો કાપીને જતા હતા અને એક્સિડન્ટ થવાનો ચાન્સ હતો। અમે નવરા બેઠા હતા, ગેમો રમી ખાતા હતા। એની જગ્યાએ આજે કંઈક ગામમાં સારું કરીએ એ માટે અમે સ્વયં રેતી અને કપચી ટ્રેક્ટર દ્વારા લાવ્યા છે અને બધા ખાડાનું પૂરણ કર્યું છે। એના વચ્ચે અમારા બધા સાથી મિત્રો સાથે મળીને મદદ કરેલી છે। જય હિન્દ, જય ભારત।